नवमेघ में विग्रहं द्रुतं पुष्पहार मनोहरम् जयकारिणं भयहारिणं तमसा परं शिशिरोदरम् निजमोदितं निगमोदितं जगदीश्वरे कृतवन्दनम् हरि कृष्ण कृष्ण भवन्तमीश नमाम्यहं वृषनन्दनम् हरि कृष्ण कृष्ण भवन्तमीश नमाम्यहं वृषनन्दनम् ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण हरे सोएदु गईकाले 16 માં 5 બાના દીકરી હીરાબા નાની ઉંમરે ભગવાનના ધામમાં જાય છે। પાંચુબા આ બધું પ્રત્યક્ષ જોવે છે, છતાં પણ ધામમાં ગયા પછી શોક કરવાની ના પાડવા છતાં પણ અતિશય શોક દરબારગઢમાં જોવા મળે છે। જીવુબા, પાંચુબા, લાડુબા, દાદા ખાચર વગેરે શોક મગ્ન રહે છે। આ શાસ્ત્રમાં એ વાત નથી, પણ ઘણા શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે શોક મગ્ન રહેવાના કારણે, રુદન કરવાના કારણે ભગવાનના કાળનો સમય સચવાતો નહોતો। એટલે મહારાજને સમાચાર મળ્યા કે આ બધાએ રાત દિવસ શોક મગ્ન રહે છે અને અમારી સેવાનું સમયનું અનુસંધાન રાખતા નથી। શ્રી હરિ કહે છે કે તો પછી અમે ચાલ્યા વળતા। ભગવાન કે અમે બધું છોડીને અમારા વડતાલના પ્રેમી ભક્તોને છોડીને અહીંયા ગઢપુર રહીએ છીએ અને અમારો જો સમય ન સચવાતો હોય તો અમારે તો વડતાલ છે જ, એ અમારું બીજું ઘર છે। અને પછી બધાએ વિનવે છે શ્રી હરિને અને કહે છે કે અમે આજથી હવે શું કરશું નહીં અને અમારે અમારી સેવાનું અનુસંધાન રાખશું। મહારાજ ઉપદેશ આપે છે કે આ જીવ અનાદિકાળથી માયામાં બદ્ધ થઈ ગયો છે, દેહને દેહના સંબંધી, એના સિવાય એનું કઈ લક્ષ્ય જ નથી। બસ દેહનું કરવું અને દેહના સગા સંબંધીનું કરવું, આમાં જીવન પૂરું કરી નાખે। પણ સાચા સગા જીવના કોણ છે? ભગવાન ને ભગવાનના એકાંતિક સાધુ।
બીજું કોઈ નથી. અને બીજું મહારાજે કારણ શું આપ્યું કે તમે તો સાંખ્યોગી છો. સાંખ્યોગી કોને કહેવાય? કે જેને દેહના સગા સંબંધીને સાંખ્ય વિચારે કરી અને બાળી નાખ્યા હોય એને સાંખ્યોગી કહેવાય. તમે તો બાળ્યા જ નથી. મરે અને તમને ભાણીનો શોખ થાય છે એટલે એ તમે બરોબર કહેવાય નહીં. એટલે મને વધારે શોખ લાગ્યો, એટલે હું વધારે ઉદાસ થઈ જાઉં છું કે તમે જો સાંખ્ય યોગની દ્રઢતા નહીં હોય, વિચારની દ્રઢતા નહીં હોય તો બીજાને ક્યાંથી કરાવશો? કુવામાં હોય તો અવાડામાં આવે, ગુરુમાં હોય તો શિષ્યમાં આવે, ગુરુમાં ન હોય તો શિષ્યમાં કાંઈ આવે નહીં. ગુરુ ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ સંપન્ન હોય તો શિષ્યમાં ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિના સંસ્કાર સિંચી શકે. પણ ગુરુ જ એકાંતિક ન હોય તો શિષ્ય એકાંતિક થવાનો તો કોઈ પ્રશ્ન જ આવતો નથી. એટલે ભગવાન વિશેષ ઉદાસી થઈ ગયા. અને પછી જીવુભાઈ જ્યારે ભગવાનને વચન આપ્યું, ગેરંટી આપી, ત્યારે મહારાજ મંદ મંદ હાસ્ય કરી અને કહે છે કે તમારા જેવા જીવબા જ્ઞાન સંપન્ન વ્યક્તિઓમાં સમજણની કચાશ દેખાય એટલે હું નારાજ થઈ ગયો હતો. બાકી મારે નારાજ થવાનું બીજું કોઈ કારણ હતું નહીં. જો એ સમયે જો ભગવાનને આવી બાંયધરી ન આપી હોત તો મહારાજની અંતર્ધાન લીલા વડતાલમાં લખાયેલી હોત. ભગવાનનું બીજું ઘર વડતાલ તો હતું જ, પણ સમય સૂચકતા વાપરી અને વલ પરિવારે મહારાજને મનાવી અને પાછા ત્યાંને ત્યાં રોકી દીધા. ચરિત્ર બહુ સમજવા જેવું છે. જીવનમાં હર્ષશોકના પ્રસંગો તો આવ્યા જ કરવાના. આજે કોઈકનો જન્મ થયો, આજે કોઈકનું મરણ થયું, જન્મનું સૂતક લાગે, મરણનું સૂતક લાગે, એ બધા તો પ્રસંગો આવ્યા જ કરવાના. પણ એમ કરતા કરતા પણ સત્સંગમાં તમારી સમજણ કેવી દ્રઢ થાય છે એ અગત્યનું છે. કથા વાર્તા વગર સમજણ આવતી નથી. સત્સંગ ચૂંટાઈ જાય છે. જ્યાં પણ તમે જુઓ, જે ગામમાં કથા વાર્તા સાંભળવાનું હરિભક્તોમાં અંગ નહીં હોય એ ગામનો સત્સંગ ચૂંટાઈ જ જશે. એ ક્યારેય એક ધારો રહેશે નહીં. એટલે કથા વાર્તાનો ખાસ મોટા મોટા સંતો તમે સંપ્રદાયમાં થઈ ગયા એ આગ્રહ એટલે જ રાખતા. નહીતર શું થાય? સત્સંગ ચૂંટાઈ જાય. સત્સંગ શેના માટે કરીએ છીએ એ જ લક્ષ્ય ભૂલાઈ જાય. સ્વામીએ હાર ન પહેરાયો, સ્વામીએ મારું નામ ન લીધું, એટલે પણ એના માટે સત્સંગ છે નહીં. સમજણ, સાંખ્ય યોગની સમજણ દ્રઢ થાય, હર્ષશોક થાય નહીં અને દેહને અંતે ભગવાનના ધામની પ્રાપ્તિ થાય, એ લક્ષ્ય રાખી અને આપણે સત્સંગના માર્ગે ચાલવાનું છે. બાકી સંસારના માર્ગે હાર તોરા તો થવાના જ છે. તમારા જે ફીલ્ડમાં આગળ વધો એ ફીલ્ડમાં થાય, પણ સત્સંગ એના માટે કરવાનો નથી. થાય તો રાજી થવું, નામ બોલ્યા તો રાજી થવું, ન બોલ્યા તો રાજી રહેવું, વધારે સારું. એવી મોટી સમજણ રાખે તો જ સત્સંગનો આનંદ આવે. નહીતર સત્સંગ ચૂંટાઈ જાય અને ચૂંટાઈ જાય. જો જીવુબા જેવા મહામુક્તનો સત્સંગ ચૂંટાઈ જવાનો ભય હોય તો આપણે તો કઈ વિષાદમાં. ભગવાને અંત્યના વચનામૃતમાં એમ કહ્યું કે આ મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી વગેરે છે, એને પણ જો ઉત્તમ પંચ વિષયનો યોગ થાય તો એ પણ ઉતરતા સાધુ જેવા સત્સંગમાં રહે કે નહીં એનો ઠાર નહીં. ભગવાન એના માટે એવા શબ્દો વાપરતા હોય મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી માટે. તો આપણે તો કોઈ કેટેગરીમાં જ આવીએ એમ નથી. વર્તમાન સમયમાં તો પંચ વિષયના ઢોલ વાગે છે ચારેય બાજુ. તમે જુઓ, સારા સારા પંચ વિષય બધી જગ્યાએ મળે છે. તો એમાંથી નિર્વિકાર રહેવું, એમાંથી પાછી વૃત્તિ વાળવી, નિર્વાસ નહીં થવું એ ઘણું કઠણ છે. પણ આપણે પુરુષ પ્રયત્ન કરી, આપણે કલ્યાણના માર્ગે ચાલવું હોય તો ભગવાન આપણી સહાયતા કરે. પણ આપણે જ કલ્યાણના માર્ગે ચાલવું જ ન હોય, પંચ વિષય છોડવા જ ન હોય અને પછી ભગવાનને કહીએ કે ભગવાન તમે મને નિર્વાસ નહીં કર્યો નહીં, તો ભગવાન કઈ ચમત્કાર કરે નહીં. આપણે જ આપણા મનને પાછું વાળવું પડે, બીજું કોઈ ઉપાય નથી. ત્યાર પછી સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી એક ઈશ્વરીયનો પ્રસંગ વર્ણવે છે કે જ્યાં અત્યારે ગોપીનાથજી મહારાજનું મંદિર છે તે જગ્યાએ લાંબા અને વિશાળ બે ઓરડાઓ હતા. જ્યાં અત્યારે મંદિર છે ત્યાં જ બે વિશાળ મોટા ઓરડાઓ હતા. એ પાડીને મંદિર કર્યું છે.
તેને દક્ષિણ અને ઉત્તર બંને બાજુએ મોટી ઓસરી હતી. તેમાં જે પશ્ચિમ તરફનો મનોહર ઓરડો હતો તેમાં શ્રી હરિના સખા કવિ સમ્રાટ અમારા આદિગુરુ બ્રહ્માનંદ સ્વામી નિવાસ કરીને રહેતા. ત્યાં પણ શ્રી હરિએ અનેક અદ્ભુત ચરિત્રો કર્યા હતા. એક વખત બ્રહ્માનંદ સ્વામીના નિવાસ સ્થાનને શ્રી હરિ પ્રસન્ન થતા પધારેલા. મહારાજ આવ્યા, બ્રહ્માનંદ સ્વામી પગે લાગ્યા. આસન ઉપર બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને બેસાડ્યા. બ્રહ્માનંદ સ્વામીએ પોતાના અતિશય પ્રાણ પ્યારા શ્રી હરિને જમવા માટે તલવટ આપ્યા. શું આપ્યા? તલવટ. તલવટ શું આવે આપણને બહુ ખબર નથી. કદાચ તલની કોઈક આઈટમ હશે, તલ સાંકડી કે તલપાક. હા, એટલે તલવટ એટલે તલ સાંકડી જેવું કંઈક હશે. તલવટ એટલે તલને વીટેલું, તલ વીટેલો લાડુ હશે કદાચ, તલ સાંકડીનો લાડુ. એટલે એવું મહારાજને પ્રેમથી જમવા માટે આપ્યું. આપણા ઘરે કોઈ મહેમાન આવે તો આપણે કેમ આપીએ કંઈક, એમ આ તો સાક્ષાત મહારાજ આવ્યા આસન એટલે તરત જ એમણે તલપટ જમવા માટે આપ્યું. બ્રહ્માનંદ સ્વામી આપે એટલે મહારાજ તો જમે જ. મહારાજ જમ્યા. પ્રસાદી બ્રહ્માનંદ સ્વામીને રાજીપા સ્વરૂપે પાછી આપી. હવે બન્યું એવું કે તે સમયે કોઈએ અદ્રશ્યપણે બ્રહ્માનંદ સ્વામીના હાથમાંથી તલવટની પ્રસાદી લઈ લીધી. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને હાથમાં આપી તો હાથમાંથી અદ્રશ્ય થઈ ગઈ પ્રસાદી. બ્રહ્માનંદ સ્વામી મહારાજ સામુ જોવા લાગ્યા એટલે મહારાજે બીજી વાર આપી, હવે પાછી અદ્રશ્ય થઈ ગઈ. ત્રીજી વાર આપી, પાછી અદ્રશ્ય થઈ ગઈ. બ્રહ્માનંદ સ્વામીને અતિ આશ્ચર્ય હતું કે સાલું આ શું થાય છે? આ મહારાજ માટે પ્રસાદી આપે છે, કોણ વચ્ચેથી ઝૂંટવી લે છે, કઈ દેખાતું નથી, અદ્રશ્ય થઈ જાય. છેલ્લે બ્રહ્માનંદ સ્વામી કંટાળ્યા કે આ સાલું કોણ લઈ જાય છે, કઈ સમજાતું નથી, ક્યાં સુધી લઈ જશે ખબર નથી. મહારાજને પૂછ્યું કે મહારાજ, તમે મને વારંવાર હાથમાં પ્રસાદી આપો છો, પણ અદ્રશ્યપણે કોણ પ્રસાદી લઈ જાય છે, કોણ ચોરી કરે છે, કઈ સમજાતું નથી. મને પ્રસાદી શા માટે કોઈ આપવા દેતું નથી, સમજાતું નથી. શ્રી હરિ પ્રસન્ન મનથી કહે છે કે ઉદાર સ્વભાવના નવ યોગેશ્વરો મારા દર્શન કરવા માટે દિવ્ય સ્વરૂપે અહીં આવેલા છે. કોણ આવેલું છે? નવ યોગેશ્વરો. નવ યોગેશ્વરના શું નામ છે? કવિ, ધ્રુમિલ ઇત્યાદિ નામ છે. તો એ નવ યોગેશ્વરો મારા દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. અષ્ટાંગ યોગથી સિદ્ધ પુરુષ છે, મારા પ્રસાદની ઈચ્છા વાળા છે. પણ એ મહાત્મા એવા છે કે બીજા પુરુષને દર્શન થાય એવી એમની ઈચ્છા નથી. બીજા મનુષ્યોને એમના દર્શન થાય એવી એમની ઈચ્છા નથી. એટલે દિવ્ય રૂપે તમારા હાથમાંથી તલવટની પ્રસાદી વારંવાર લઈ લે છે. નવ યોગેશ્વર છે, 9 વાર તો લઈ લેવાના છે. હજી તો 3 વાર થયું છે. શ્રી હરિએ બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે તમે આંખો બંધ કરો. બ્રહ્માનંદ સ્વામી વિચાર કરે આંખ ખુલ્લી છે તો દેખાતું નથી કોણ લઈ જાય છે. મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી તમે આંખો બંધ કરો. બ્રહ્માનંદ સ્વામી તો મહારાજના વચનમાં અતિશય વિશ્વાસ રાખનારા હતા, કારણ કે બ્રહ્માનંદ સ્વામીનું અંગ જ એવું હતું. આંખો બંધ કરી દીધી બ્રહ્માનંદ સ્વામી, અને તે જ સમયે શ્રી હરિની ઈચ્છાથી દિવ્ય તેજથી શોભતા અષ્ટ આવરણને પાર બધે જ વિચરણ કરી શકતા નવ યોગેશ્વરોના બ્રહ્માનંદ સ્વામીને સમાધિમાં દર્શન થયા. આંખ બંધ કરીને સમાધિ થઈ ગઈ. બ્રહ્માનંદ સ્વામીને 9 યોગેશ્વરોના દર્શન થયા. આ દક્ષિણાના બારના ઓરડાની પાછળની અર્થાત ઉત્તર તરફની ઓસરીમાં 8 ખંડમાં શ્રી હરિ ગાદી તકિયા બિછાવેલા સુંદર પલંગ ઉપર બિરાજમાન થયેલા હતા. કે ત્યાં બધા જ 8 ખંડ છે એ પ્રસાદીના જ છે. આ ચરિત્ર પૂરું થઈ ગયું. કોઈ સાધુ બીમાર થાય તેમને તે ઓસરીમાં રાખવાની વ્યવસ્થા હતી. કોઈ માંદા સંતો થાય એટલે એને સારવાર માટે એ ઓસરીમાં રાખતા. બીમાર સંતોને ધર્મ, જ્ઞાન, વૈરાગ્યની વાતો શ્રી હરિ ત્યાં કહેવા માટે આવતા. જો માંદા હોય તો સત્સંગ મૂકવાનો નહીં,
મહારાજ સ્વયં ત્યાં સ્પેશિયલ સભા કરવા માટે આવતા, બીમાર સંતોને સત્સંગ કરાવવા માટે. એટલે ત્યાં પણ મહારાજે અદભુત ચરિત્રો કરેલા છે. અને તે જગ્યાએ કેટલાય સંતોએ પોતાનો પંચભૌતિક દેહ ત્યાગ કરી અને અક્ષરધામમાં ગમન પણ કરેલું છે. અને હજારો લોકોએ તે પ્રત્યક્ષ પણ જોયેલું છે. હજારો સંતો ભક્તોએ આ પ્રત્યક્ષ પણ જોયેલું છે. કારણ કે બહુ બીમાર થઈ ગયા હોય એટલે પછી ધામમાં પણ ત્યાં જ જાય. એને પછી બીજી જગ્યાએ બીજા ઓરડામાં કઈ શિફ્ટ કરવાના હોય, એ સાજા થયા હોય તો બીજી જગ્યાએ લઈ ગયા હોય, પણ માંદગીમાં તે મૂકી દીધું હોય એટલે એ જ ત્યાં ઓસરીમાં જ એમણે દેહ ત્યાગ કર્યો. અને બધા ધામમાં ગયા હોય એવું પણ બધાને દર્શન થયેલું. દક્ષિણ આદા બારના ઓરડાની ઓસરીના આઠે ખંડમાં સંતો હરિભક્તોની વારંવાર સભા પણ થયેલી હતી. એક વાર તે સભામાં શ્રી હરિ સુમાળા ગાદી તકિયા બિછાવેલા પલંગ કે પાટ ઉપર ભક્તોને આનંદ આપવાની ઈચ્છાથી બિરાજમાન હતા. ચોમાસાની ઋતુ, ચોમાસાના 4 મહિનામાં તો વરસાદ વરસતો જ હોય. ત્યારે સારા કસુંબી રંગના વસ્ત્ર પહેરીને ઓસરીમાં પલંગ ઉપર મહારાજ બિરાજમાન હતા. દક્ષિણાદા બારના ઓરડાના વચલા પગથિયા પાસે ચાકડો મુકાવી અને શ્રી હરિ અવારનવાર બેસતા અને દાતણ પાણી પણ ત્યાં કરતા. દાતણ પાણી કરવા માટે પણ એ દક્ષિણાદા બારના ઓરડાના વચલા પગથિયા પાસે ચાકડો મુકાવતા. ત્યાં મહારાજ બેસી અને દાતણ પાણી કરતા. પ્રાણીઓનું પોષણ કરનારા દયાળુ શ્રી હરિ કબૂતર જેવા પંખીઓને માટે પોતાના હાથે જુવાર આદિ અનાજ ખુલ્લી જમીન ઉપર નાખવા માટે પણ આવતા. આપણે કહી છે ને કે કબૂતરને ચબૂતરો, એટલે એ ચબૂતરા જેવી જગ્યા મહારાજે રાખેલી અને મહારાજ પોતાના હાથે જ કબૂતર જેવા અમોલ પશુ પક્ષીઓ માટે જુવાર વગેરે ખુલ્લી જમીન ઉપર નાખતા. એટલે કબૂતર આવે અને જમીને ત્યાંથી જતા રહે. તો આ શું કહેવાય? જીવ દયા. આ પણ કરવું જરૂરી છે કે એ તો અમોલ પશુ છે, કઈ કહેવા નથી અમને ભૂખ લાગી. બીજા પશુ હોય તો અવાજે કરે, ભૂખ લાગે તો. કૂતરો તમે ઘરમાં પાડ્યો હોય કે બારે હોય ઓસરીમાં તો અવાજ કરે, કોઈ ખબર પડે કે ભાઈ કૂતરું ભૂખ્યું છે કે ખાવા માટે આપો. ગાય આવે તો ગાય મોઢું નાખે ઘર આંગળે, તો ખબર પડે કે આ ભૂખી ગાયને ખવડાવે. આ તો આને પંખીઓને તો કઈ અવાજ આવ્યું કઈ આવડે, એટલે તમારે એને જમાડવા હોય તો ખુલ્લે હાથે જુવાર પાથરવી જ પડે. એટલે મહારાજ આવી રીતે જીવ દયાઓ રાખી અને પોતાના હાથે જુવાર ખુલ્લી જમીન ઉપર તે જગ્યાએ નાખતા. તે વેળાએ ત્યાં જાત જાતના પંખીઓ આવતા અને શ્રી હરિના હાથે પ્રસાદી મળે છે એમ જાણી અને અનાજ ચણતા અને સિદ્ધિ મોક્ષ ગતિને પણ પ્રાપ્ત થઈ જતા. મોક્ષ થઈ જતો, સીધું ધામ, ડાયરેક્ટ, નો વિઝા. આપણે તો વિઝા લાઈનમાં ઉભું પડશે, મનુષ્ય દેહ છે એટલે કર્મનો હિસાબ આપવો પડશે. પણ પંખીઓને તો કઈ હોય નહીં, સીધું પ્રસાદ જમીને સીધું ધામ, બીજું કઈ વચ્ચે નડે નહીં, માયાનું કોઈ આવરણ નડે નહીં. એટલે બધાનો મોક્ષ થઈ જતો. એક વખત દક્ષિણાના બારના ઓરડાની પાસે ચોકમાં જુવારની એક ખાણ હતી. તેના ઉપર મહારાજ પલંગ ઢળાવ્યો હતો, ગાદી તકિયા બિછાવેલા હતા, એના ઉપર મહારાજ બેઠા હતા. ફાગણ સુદ પૂર્ણિમાનો શુભ દિવસ આવ્યો. ફાગણ સુદ પૂનમ એટલે હોલી. ગુલાબી રંગના સુંદર ઝીણા અને ઘાટા વસ્ત્રો શ્રી હરિએ ધારણ કર્યા છે. શ્રી હરિની આગળ સંતો ઉત્સાહથી મૃદંગ, ઝાંઝ, તાલ આદિ વાજિંત્ર વગાડી સ્વર, ગ્રામ, મૂર્છના આદિ તાલ વડે સુંદર કીર્તન ભક્તિ ગાઈ રહ્યા છે. હવે તે સમયે સભામાં બેઠેલા સૌ લોકો જોઈ શકે તે રીતે એક કિશોર સભામાં આવ્યો. કિશોર એટલે 16 વર્ષની ઉંમર હોય ત્યાં સુધી કિશોર કહેવાય, પછી 16 થી ઉપર જતો રહે પછી એને યુવાન કહેવાય. એટલે કિશોર એટલે 16 વર્ષથી ઊંચી ઉંમરનો એક બાળક ત્યાં આવ્યો. શ્વેત વસ્ત્રો પહેરેલા હતા. હાથમાં પાણીથી ભરેલો સુંદર આરસમાંથી બનાવેલો કળશ હતો. વેશ વર્ણિના જેવો હતો. દિવ્ય સભામાં આવ્યો, શ્રી હરિની પાસે જઈ પગે લાગ્યો. 16 ઉપચારથી ચરણારવિંદની પૂજા કરી. તારાઓના જેવા ચમકતા મોતીઓનો એક શ્રેષ્ઠ હાર શ્રી હરિના કંઠમાં પહેરાવ્યો. સુંદર જળ શ્રી હરિને પીવા માટે આપ્યું.
થોડું જળ મહારાજે પીધું અને વધેલું જળ હતું એ પાછું આવ્યું. અમૃત જેવું મીઠું શુદ્ધ જળ પી અને તે ખુશ થઈને વિનમ્રતાથી નમ્રપણે હાથ જોડી મહારાજને કહ્યું કે મહારાજ, હું આપની આગળ એક વિનંતી પ્રાર્થના કરવા આવ્યો છું. શ્રી હરિ કહે છે કિશોરને કે પૂર્વે હું તમારી તળેટીમાં જ્યારે ફરતો હતો ત્યારે ભ્રમથી રસ્તો ભૂલી ગયો હતો, ત્યારે જેણે મને માર્ગ બતાવ્યો હતો તે તમે છો એમ હું તમને ઓળખું જ છું. તમે શંકરના સસરા છો. શું કીધું? શંકરના સસરા છો. તમે સર્વોત્તમ છો અને પૂર્વે ખુદ બ્રહ્માજીએ તમને બધા પર્વતોમાં રાજા તરીકે નિયુક્ત કરેલા છે. પર્વતોનો રાજા કોણ છે? પછી તે કિશોરે જમીન ઉપર ઢળી અને સાક્ષાત સાષ્ટાંગ દંડવત પ્રણામ શરૂ કરી દીધું. કે આ તો ભગવાન મને ઓળખી ગયા, વિનંતી કરું એના પહેલા મારી ઓળખાણ ખુલ્લી કરી દીધી. અને પ્રેમથી શ્રી હરિને 4 વખત ભેટ્યા. શ્રી હરિએ તેમને પોતાની પાસે બાજુમાં બેસાડ્યા. તમારા પિતા દાદા ખાચરે ગુલાલ અને અબીર ઘણો જ લઈ અને શ્રી હરિના ઉપર નાખ્યો. શ્રી હરિએ પોતાના ભક્તોને સુખ આપવા માટે રંગ ક્રીડા પણ ગઢપુરમાં કરી. અબીર ગુલાલ મુઠ્ઠીઓ ભરી ભરી અને ભક્તોના ઉપર નાખ્યો. ભક્તો સંતોને રાજી કરી લીધા. સંતોએ પછી મહારાજને પ્રાર્થના કરી કે હે મહારાજ, અમને ગોઠ આપો. ગોઠ એટલે વરદાન, ભગવાન. શ્રી હરિને કહ્યું ત્યારે મહારાજ કહે છે તમારે જે જોઈએ તે માંગો ને. સંતો કહે છે મહારાજ, બીજું અમને લૌકિક કોઈ વસ્તુ જોઈતી નથી, અમને ખાલી છાતી ઉપર તમારા ચરણારી આપો. શ્રી હરિએ તરત જ પરમહંસોને છાતી ઉપર પોતાના ચરણ કમળ ચાંપી આપ્યા. શ્રી હરિ તે ચોકમાં જુવારની ખાંડ ઉપર મૂકેલા બાજોટ ઉપર બિરાજમાન થયા. અમૃતના સમાન અનેક પ્રકારના ભોજનનો થાળ જમ્યા અને રાજી થઈ અને થાળનો પ્રસાદ હિમાલયને અપાયો, એટલે કિશોરને અપાયો. પ્રસાદી જમી તે રાજી થયા અને આકાશ માર્ગે પૂર્વ દિશા તરફ ઉડી ગયા. જીવુબાએ તેમને જતા જોયા કે આકાશ માર્ગે કિશોર જાય એટલે એમને તો કુતૂહલ થયું. એમને તો ખબર હતી નહીં કોણ આવ્યું છે, કોણ જાય છે. આકાશ માર્ગે કોઈ આવી રીતે જાય એટલે કુતૂહલ તો થાય ને કે આકાશમાં પૂર્વ દિશા તરફ કોણ ઉડે. મહારાજ પાસે જીવુબા આવ્યા, પૂછ્યું કે આપની પૂજા કરીને આ પુરુષ કોણ જાય છે? આ કોઈ દિવ્ય પુરુષ લાગે છે? આકાશ માર્ગે કોઈ સામાન્ય પુરુષ હોય તો એ જાય નહીં, આપણે તેનાથી જઈએ પગથી ચાલીએ. આ તો આકાશ માર્ગે ઉડી જાય. શ્રી હરિ કહે છે જીવુબા, એ તો હિમાલય હતા, પ્રેમથી મારા દર્શન કરવા આવ્યા હતા, એને તમે ઓળખો. કોઈ સામાન્ય નહોતા, એ કોઈ કિશોર સામાન્ય છોકરો નહોતો. ભક્તિભાવથી મારી પૂજા કરી અને મારા કંઠમાં મોતીની માળા પહેરાવી છે. મને વન પર્વતમાં રહેવાની રુચિ હતી. જ્યારે મેં વર્ણીનો વેશ રાખ્યો હતો ત્યારે હું હિમાલયમાં જ ફરતો હતો. હિમાલય મને સાચી દિશા બતાવવાની ઘણી સેવા પણ કરેલી હતી. એનું આજે મેં ઋણ ચૂકવ્યું અને મારા થાળનો પ્રસાદ એને આપ્યો અને રાજી કરીને મોકલ્યા છે. કોઈનો ભાર ન રાખે મોરારી દેવે વ્યાજ સહિત ગિરધારી. કહેવત છે ને, ભગવાન કોઈનું આટલું પણ રાખતા નથી. હિમાલયે ખાલી એકવાર ભગવાન દિશાભ્રમ થઈ ગઈ હતી ત્યારે ભગવાને હિમાલય સામેથી આવી અને ભગવાનને સાચી દિશા બતાવી તો એ ઋણ પણ ભગવાને ચૂકવ્યું. તમે જુઓ, ભગવાન કોઈનો ભાર રાખતા નથી. ભગવાન છે એ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ભગવાન કૃતજ્ઞ થતા નથી અને પછી પોતાના આશ્રિતોને ઉપદેશ આપે છે કે તમારે પણ જીવનમાં કૃતજ્ઞ થવું નહીં. કોઈએ ક્યારેય પણ આપણું જરા જેટલું પણ સારું કર્યું હોય તો એનો બદલો ઉપકારનો બદલો ઉપકારથી આપો, પણ ઉપકારનો બદલો ક્યારે અપકારથી આપો નહીં. આ મહારાજ આપણને પોતાના જીવનમાંથી શીખવે છે. તો અહીંયા આપણે 100 અધ્યાય પૂર્ણ કરીએ છીએ. બીજું એક સરસ મજાનું ચરિત્ર છે. મૂંગાને બોલતો અને લંગડાને ભગવાન ચાલતો કરે છે. એ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ
કારણ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ